बिन अधिकृत कतलखाना बंद करावानी लड़त रंग लावी आखरे जीवदया प्रेमियों आक्रमक बनता छेवटे तंत्र दौड़तू थयू जेमा धारासभ्य सहित पालिका प्रमुख ने पुलिस साथे मांस मटन नी दुकानो बंद करावामां आवता जीवदया प्रेमियों नी मेहनत रंग लावी हती। दिशामां पवित्र श्रावण मासमां धमधमता कतलखानाओ बंद करावा माटे तंत्रने रजूआत तेमज आवेदन पत्र आपवा छतां नगरोल तंत्रे कोईपण कार्यवाही न करता आखरी एडवोकेट धर्मेंद्र फुफाणीना नेतृत्वमां योजनार धरना मंजूरीना अभावे स्थगित थया हता अने जो के पालिकाए बपोर बाद कड़क कार्यवाही हाथ धरी होवाना अहेवालोथी जीवदया प्रेमीओमां खुशी व्यक्त थई हती। बनासकांठाना धानेरा नगरमां स्थानिक पालिका तंत्रे रजूआत करतानी साथे ताबड़तोड़ कतलखाना बंद करावता धानेरावासीओए पालिकानी कड़क कार्यवाहीथी कतलखानाओ सील मारवामां आव्या हता। जो कि जिल्लाना मुख्य व्यापारी मथकडीसा शहेरमां पण कायमी धोरणे कतलखाना बंद करावानी मांगणी जोर पकड्युं छे त्यारे आ मामले वारंवार रजूआतो बाद पण तंत्र एकबीजाना बहाने कतलखाना बंद करावानी कार्यवाहीमां ढीली नीति अपनावतुं होय आजे जीवदया प्रेमीओए धरना करवाना निर्धार साथे आक्रमक अभिगम अपनावता तंत्र दौड़तुं थई गयुं हतुं। डीसा शहेरमां बिन अधिकृत रीते चालता कतलखाना बंद करावानी लड़तना भागरूपे जीवदया प्रेमी धारासास्त्री धर्मेंद्र फोफाणीना नेतृत्वमां नायब कलेक्टर नगरपालिका अने पोलीस तंत्रने आवेदन पत्र आपी कायदाकीय जोगवाईओ मुजब पगला भरवा माटे विनंती कराई हती, परंतु वहीवटी तंत्र द्वारा कोई पगलाना न लेवाता आजे सवारे 10:30 नगरना जीवदया प्रेमीओ अने अग्रणीओए सरदार बाग आगळ पोलीस स्टेशन नगरपालिका कचेरी अने नायब कलेक्टर कचेरीना प्रांगणमां 10-2 सुधी प्रतीकात्मक धरनानो कार्यक्रम योजवानी तैयारी दर्शावी हती। जो कि आ कार्यक्रम पर्व वहीवट तंत्रे धसी जई मटननी दुकानो तेमज कतलखाना बंद करावता जीवदया प्रेमीओए धारासभ्य तेमज पालिका तंत्र प्रत्ये आभारनी लागणी व्यक्त करी कायमी धोरणे बिन अधिकृत कतलखानाओ बंद करावानी लागणी व्यक्त करी हती, परंतु तंत्रए धरना माटे मंजूरी न आपता धरना प्रदर्शन मोकूफ राखवामां आव्या हता। जेमां आ मामले तीखी प्रतिक्रिया आपता धारासास्त्री धर्मेंद्र फोफाणीए जणाव्युं हतुं कि अमे अगाउ केन्द्रीय मंत्री देवूसिंह चौहान अने धारासभ्य शशिकांतभाई पंड्याने जलाराम मंदिर खाते आवेदन पत्र आपी कायदानी जोगवाईओ અને નામદાર સુપ્રીમ કોર્ટના હુકમનું પાલન કરી અબોલ જીવોની ગેરકાયદેસર હત્યા બાબતે મોટી સંખ્યામાં એકત્ર થઈ ડીસા દક્ષિણ પોલીસ અબોલ જીવોની કતલ અટકાવવા અને ડીસામાં અબોલ જીવોની કતલ બંધ કરાવવા અને અબોલ જીવોને મારી નાખતા લોકો સામે કાયદાકીય જોગવાઈ મુજબ પગલાં ભરવા રજૂઆત કરી હતી, પરંતુ વહીવટી તંત્ર દ્વારા હજુ સુધી અબોલ જીવોની ગેરકાયદેસર કતલ અટકાવવા ન આવતા આવા તત્વો સામે કડક કાર્યવાહી અને કાયદાકીય પગલાં ભરવા માટે ગંભીરતાપૂર્વક કોઈ કાર્યવાહી કરવામાં આવેલ ન હોય ડીસાના જીવદયા પ્રેમીઓ દ્વારા નાયબ કલેક્ટર કચેરી દક્ષિણ પોલીસ સ્ટેશન અને પાલિકા કચેરીમાં આજે સુપ્રીમ કોર્ટના હુકમનું પાલન કરી કાયદાની જોગવાઈ વિરુદ્ધ થતી અબોલ જીવોની કતલ બંધ કરાવવા માટે વહીવટી તંત્ર પગલાં ભરે એવા હેતુથી પ્રતિકાત્મક ધરણાનો કાર્યક્રમ રાખેલો હતો, પરંતુ આવા વિરોધ પ્રદર્શન માટે પણ મંજૂરી ન મળતા અમે ધરણા પ્રદર્શન સ્થગિત રાખ્યું છે, પરંતુ અમારી લાગણીને માન આપી નગરના તમામ બિન અધિકૃત કતલખાના કાયમી ધોરણે બંધ કરાવે એવી અમારી માગણી છે વ્યક્ત કરી હતી। ડીસા શહેરના જીવદયા પ્રેમી અને આરોગ્ય પ્રેમી જનતાએ અબોલ જીવોની જે ગેરકાયદેસર હત્યા થાય છે તે હત્યારાઓ સામે કાયદેસર પગલાં ભરવા માટે અગાઉ આવેદન પત્ર આપેલા, પણ કોઈ પણ વહીવટીતંત્રે પોલીસથી માંડીને નગરપાલિકાએ કોઈએ કોઈ કાર્યવાહી કરેલી નહીં એ સંદર્ભે ધરણા કરવા માટેનો એક કાર્યક્રમ રાખેલો હતો। અગાઉ નામદાર સુપ્રીમ કોર્ટે કાયદાની જોગવાઈઓનું પાલન કરીને ગેરકાયદેસર હત્યાઓ બંધ થાય એ માટે દરેક રાજ્યમાં એક કમિટી બનાવેલી છે, પણ આ જ દિવસ સુધી આ કમિટીએ કોઈ પગલાં ભરેલા નથી। ડીસા શહેરમાં ખુલ્લેઆમ મોટા પાયે રોગચાળો ફેલાય એ રીતે પશુઓની ગેરકાયદેસર હત્યા થાય છે, આ હત્યા અટકાવવા માટે પણ અહીંનું વહીવટીતંત્ર કોઈ પગલાં ભરતું નથી। એ સંદર્ભે નાયબ કલેક્ટર સાહેબની કચેરી, નગરપાલિકાની કચેરી અને ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટેશનમાં આરોગ્ય પ્રેમી અને જીવદયા પ્રેમી લોકોએ ધરણાનો એક કાર્યક્રમ માટે મંજૂરી માંગેલી હતી, પણ આ મંજૂરી આપવામાં આવેલી નથી। એટલે એ સંદર્ભે મંજૂરી મળી નથી તો ધરણા કરવાના નથી, કેમ કે કાયદાનું સંપૂર્ણ પાલન કરીને જ કોઈ પણ કાર્યવાહી કરવા માંગીએ છીએ, પણ આગળની શું કાર્યવાહી કરવી જીવદયા પ્રેમી લોકોએ આરોગ્ય પ્રેમી લોકોએ અહીંયા આગળ ભેગા થઈ અને એ નક્કી કરવા માટે ભેગા થયેલા છીએ, પરંતુ પોલીસ તંત્ર એવું ઈચ્છે છે કે અહીંયા આગળ કોઈ ભેગા ના થાય, આ અમારો બંધારણીય અધિકાર છે। આ ઉપરાંત જે પણ પશુઓની ગેરકાયદેસર કતલ થઈ રહી છે એ એનિમલ પ્રિઝર્વેશન એક્ટ નીચે, આઈપીસીની જોગવાઈઓ નીચે અને એનિમલ ક્રુએલ્ટી એક્ટની જોગવાઈઓ નીચે પોલીસ અધિકારનો ગુનો છે। એનિમલ પ્રિઝર્વેશન એક્ટ નીચે આ ગુનો જે છે નોન બેલેબલ ગુનો છે, અને આવા કોઈ પણ નોન બેલેબલ અને કોગ્નિઝેબલ ગુનામાં દરેક ખાનગી વ્યક્તિને પણ ધરપકડ કરવાના અધિકાર મળેલા છે। એટલે હવે આગળ
દરેક નાગરિકોએ ભેગા થઈને શું કરવું, જો વહીવટી તંત્ર કોઈ કાર્યવાહી ના કરે એના માટે અહીંયા ભેગા થયેલા છીએ અને અહીંયા ચર્ચા વિચારણા કરી રહેલા છીએ. અને ખૂબ શરમજનક વાત છે કે સુપ્રીમ કોર્ટના હુકમનું પાલન કરાવવા માટે, નિર્દોષ પશુઓની કતલ અટકાવવા માટે ધરણા કરવાની મંજૂરી માંગવી પડે, એવી ધરણાની મંજૂરી આપવાનો વહીવટી તંત્ર ઇનકાર કરે, સુપ્રીમ કોર્ટના હુકમનું પાલન કરવાનો ઇનકાર કરે, આ ખરેખર ખૂબ શરમજનક વસ્તુ છે. લોકશાહી ઢબે ધરણા કરવાની મંજૂરી ના આપવી એ પણ શરમજનક વસ્તુ છે. આમ છતાં અમે સંપૂર્ણપણે કાયદાની જોગવાઈઓનું પાલન કરશું, અમે સરકારની ઉપરવટ કાયદાની ઉપરવટ કોઈ ધરણા નહીં કરીએ. પણ જો વહીવટી તંત્ર દ્વારા કોઈ કાયદેસરના પગલાં ભરવામાં નહીં આવે તો 100% અમને જે કાયદાથી અધિકારો મળેલા છે, દેશના દરેક નાગરિકને જે કાયદાથી અધિકાર મળેલા છે, એ અધિકારોનો ઉપયોગ દરેક નાગરિક કરશે અને એના કારણે કોઈ પરિસ્થિતિ ઊભી થાય તો એ અંગે સંપૂર્ણ વહીવટી તંત્ર જવાબદાર રહેશે. વાત સાચી છે, પવિત્ર શ્રાવણ માસ ચાલે છે અને પવિત્ર શ્રાવણ માસમાં કોઈની લાગણી ન દુભાય એ માટે સરકાર સતત ચિંતિત છે અને કોઈની રોજીરોટી ઉપર પણ તરાપ મારવાનું સરકારે ક્યારેય વિચાર્યું નથી કે વિચારતી પણ નથી. પરંતુ નોનવેજની જે આ કોચો હાટડીઓ જે ચાલે છે એ વાત તમારી સાચી છે. આજે અમે નજર સમક્ષ જોયું છે ડીસા નગરપાલિકાના લોકપ્રિય પ્રમુખ રાજુભાઈ ઠક્કરની આગેવાનીમાં ડીસા નગરપાલિકાનો સ્ટાફ પોલીસ મિત્રો સાથે સ્થળ ઉપર જઈ અને જે નોનવેજની હાટડીઓ ચાલુ હતી, કોઈ પણ જાતની માલિકીના પ્લોટ વગર, કોઈ પણ જાતની બાંધકામની પરમિશન વગર, કોઈ પણ જાતના ગુમાસ્તાના લાયસન્સ વગર, દસ્તાવેજી કોઈ પણ જાતના પુરાવા વગર, એ બિનઅધિકૃત રીતે બિનઅધિકૃત જગ્યામાં જે નોનવેજની હાટડીઓ ચાલુ હતી એને બંધ કરાવવી એ નગરપાલિકાની કાયમી ફરજ છે. તેના ભાગરૂપે આજરોજ ડીસા નગરપાલિકાના પ્રમુખશ્રી, નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, નગરપાલિકાનો સ્ટાફ અને પોલીસ મિત્રો સાથે આજે સ્થળ ઉપર જઈ જે નોનવેજની હાટડીઓ ચાલતી હતી એ હાટડીઓ બંધ કરાવી છે. કારણ કે કોઈને પણ ધંધો રોજગાર કરવો હોય, કોઈ પણ બાબતની હોય, તો મિત્રો એને પોતાનો માલિકીનો પ્લોટ જોઈએ દસ્તાવેજી પુરાવા સાથે, અને નગરપાલિકામાં આકારણી થયેલી હોવી જોઈએ દસ્તાવેજી પુરાવા સાથે, અને નગરપાલિકામાં માલિકીના પ્લોટમાં બાંધકામની કાયદેસરની કોમર્શિયલ પરમિશન લીધેલી હોવી જોઈએ, 60-40 રેશિયો એ પ્લોટમાં જળવાયેલો હોવો જોઈએ, 60% છૂટ એ પ્લોટ ઉપર મૂકવી જોઈએ, 40% બાંધકામ કરવું જોઈએ, અને બાંધકામની પરમિશન લીગલી મળી છે એને બીયુ પરમિશન પણ એની પાસે હોવું જોઈએ, અને ફાયર સેફ્ટીની પણ એની પાસે સુવિધા હોવી જોઈએ, અને એની પાસે ગુમાસ્થાન ઉપર કાયદેસરનું લાયસન્સ હોવું જોઈએ, ફૂડ એન્ડ ડ્રગ્સનું પણ એની પાસે લાયસન્સ હોવું જોઈએ, કે જે પણ અહીંયા માલ વેચાણ કરે છે એ લોકોના આરોગ્ય સાથે ચેડા નથી કરતું એ પ્રકારનું અહીંયા વેચાણ થઈ રહ્યું છે એ પ્રકારનું એની પાસે લાયસન્સ પણ હોવું જોઈએ. આવા કોઈ જ દસ્તાવેજી પુરાવા, કોઈ જ બાંધકામની પરમિશન, કોઈ જ માલિકીના પુરાવા વગર